હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગ માં. જડુ, આજનો વ્લોગ છે ને બહુ લેટ સ્ટાર્ટ થઈ છે. આપણે નાસ્તો કરી લીધો છે અને હવે મેં કીધું હાલો વ્લોગ ની સ્ટાર્ટિંગ કરી દઈએ. અને આજ હવાર માં મને વિચાર આવ્યો છે કે અમારા ઘરે બહુ બધા ઝાડવા છે, બહુ બધા ફૂલ ઉગ્યા છે, તો મેં કીધું આપણે છે ને ટમેટી ને મરચી ને એવું વાવ્યું હોય તો બહાર થી લેવું ન પડે ને આપણને ખબર તો પડે કે આપણા ઘરનું ઓર્ગેનિક આપણે ખાઈ. એ વાત સાચી છે, પણ વાવવાથી કશું નતો, એને માવજત રાખવી પડે. હું જયારે નાનો હતો ને ત્યારે એવું બધું મને શોખ હતો, તો એક સિંગ આવે ને મમ્મી પાસે થી લઈને હું વાવતો, તેમાંથી ચાર પાંચ સિંગ થતી પછી ખાઈ જતો. ન્યાજ મારી ખેતી ખતમ થઈ જતી. કઈ વાંધો નહીં, આપણે જે વિચારી કે હું માવજત કરી શકીસ કે નહીં, પછી આપણે છે ને ઉગાડશું. જો મારા મમ્મી એ છે ને ગુલાબ આવ્યા, એટલે જો આમાં ગુલાબ થઈ ગયા છે, અહીંયા ગુલાબ છે, અહીંયા ગુલાબ છે, અને આ બે માંથી એક જગ્યાએ છે મારા મમ્મી મરચી વાવી છે, લગભગ આ છે. હવે કેવી મરચી થાય ખબર નહીં, ઉગશે એટલે તમને બતાવીશ. મમ્મી, મને આ ફ્રીજ નથી લાગતું, મને આ લાગે છે કરિયાણાની દુકાન, મિની કરિયાણાની દુકાન. બધું છે અહીંયા, જેટલું લેવું એટલું. એમ ને જો કે આની પેલા મારું નાનું ફ્રીજ હતું ને, તો મારી મમ્મી છે ને એમાં એટલું વસ્તુ ભરતા કે વાત જવા દો, તો આ તો મોટો ફ્રીજ છે. કા મારો જીવ છે મોટો, વસ્તુ હું તો લઈ આવું જાજે અને ભર્યા રાખો, સ્ટોર કર્યા રાખો. એમ ને મારા લગ્ન થયા નું નવી નવી આવી ને તો મારે હાવ નાનું એવું અહીંયા ફ્રીજ હતું, તો મમ્મી કે ને એમાંથી છાસ કાઢતો. હું વિચારું કે આમાંથી કેમ છાસ કાઢું, દરવાજો ખોલું ત્યાં તો વસ્તુ નીચે પડવા પડે, એટલે મમ્મી તો હું બીજું બધું કામ કરીશ, પણ ફ્રીજ માંથી છાસ કાઢવાનું કે ગમે વસ્તુ કાઢવાનું કામ હું નહીં કરું. કઈ નઈ, હવે તો મોટું ફ્રીજ આવી ગયું ને, હવે છાસ કાઢતે બસ અમને. હવે તો કાઢું, હવે રોજ હું જ કાઢું છું. હવે તો હું જૂની થઈ ગઈ, જો કે ત્યાં તો નવી નવી હતી એટલે બીક લાગે, પડી જાય વસ્તુ હું થાય, હવે કઈ બીક નો લાગે, ઢોળાઈ જાય તો સમજી લે આપડે, આપડે પોતું માર દઈ. જો ઉનાળો ચાલુ થઈ ગયો છે અને કેરી ની સીઝન ધીમે ધીમે ચાલુ થાય છે, તો આપણે જો અત્યારે રસોડામાં પડી હતી ને કાચી કેરી, તો ખાવાની ચાલુ કરી છે, એટલી મસ્ત છે, ખાટી ખાટી ટેસ્ટી. જાડુ, તમને છોકરીને તો વધારે ભાવતી, હું તો ક્યારેક ક્યારેક જ ખાવ. મને એવું છે કેરી ભાવે તો ખરા, પણ મારા છે ને દાંત અંબાઈ જાય છે એટલે હું નથી ખાઈ શકતી. પેલા મને કાચી કેરી હું બહુ ખાતી અને આંબલી તો હું રેવા જ ન હતી, એટલી આંબલી ખાતી બોલો, પણ હવે આંબલી ની ચોકલેટ ખાવ તો આંબલી નથી ખાતી. આંબલી કાતરા એવી બધી છે ને લારીયા જવાનું, તો મોસ્ટ ઓફ છોકરી જુબી હોય અને હાલો બધા દૂધી નું શાક વઘારવા. આપડે ખાઈ લઈએ કાચી કેરી. જો હવે કાક અરખો ટેસ્ટ આવ્યો છે, કારણ કે આપડે કેરી ની ચીર લીધી છે અને મીઠું અને છાસ ના મસાલા બોળીને ખાઈએ છીએ, તો હવે જામે છે તમને બતાવું. જો બાકી ટેસ્ટી ટેસ્ટી કેરી ખાવા માટે હાલો, ઘણે ગર્લ્સ ના મોઢામાં પાણી આવતું હશે, કારણ કે કેરી એમની ફેવરિટ હોય છે ખાટી ખાટી. મેં તો આજ ટ્રાય કરી છે, હારી છે. તો ઉનાળામાં ખાસ કરીને જયારે મહેમાન આવે ને, તો એને ઉનાળામાં ઠંડુ દે તો વધારે મજા આવે, કારણ કે ગરમી જેટલી હોય, ગરમ વસ્તુ અત્યારે ઉનાળામાં ન હાલે. તો કીધું આપણે સોડા લેતા આવીએ, તો સોડા મોટી બોટલ લાવી અને એમાંથી એક ગ્લાસ ભરીએ ને, એક મહેમાન આવ્યો હોય તો બધો ગેસ નીકળી જાય મોટી બોટલ માંથી. તો કીધું આપણે નાની નાની જે દાવત ની બોટલ આવી લઈ આવી, તો આપણે મગાવી છે ને ડિલિવરી આવી ગઈ, તો ફટાફટ લઈ આવી. ચલો દાવત ની નાની નાની બોટલ, તો આપણે બે બંડલ છે ને સોડા મગાવી દે ને આપણે આવી ગઈ છે. હવે આપણે આને જઈએ લઈને ઘરે. જો દાવત માં છે ને લેમન ફ્લેવર એટલો મસ્ત આવે છે ને, કે આપણે બે બંડલ મગાવી લીધા છે. હવે કઈ વાંધો નહીં, આને આપણે ટ્રાય કરીએ અને નેક્સ્ટ ટાઈમ હવે પછી આ ખૂટી જાય ને ત્યારે બીજો કઈક ફ્લેવર લાવશું. જો આપણે ફ્રીજ નું જે નીચેનું સેક્શન હોય ને એમાં આખું જો દાવત નું ભરતી જશું સોડા નું, એટલે હવે મહેમાન આવે એટલે આપણે આ ખાલી ખાનું છે ને બંધ હોય ને, તો આમ ખોલવાનું છે અને સોડા આપી દેવાની. જો આખું ખાનું ભરી દીધું. નીરવ કેસે તો ખરા કે મહેમાન હાટું લાવ્યા છે, પણ મહેમાન હાટું વધવા દે નીરવ તો સારી વાત છે, નકર મને લાગે એ જ રોજ એક એક ઘૂંટડા મારી મારી પકાઈ દે. પણ મારે ચાખવી તો પડે ને રોજ ની એક જાડુ. એટલે જો મમ્મી એ કહી દીધું, મેં કહી દીધું, જો તારે પીવું હોય તો આપણે બોટલ લાવવાનું બંધ કરી દેવું. પણ મારે મહેમાન પેલા આપણે દેવાની હોય ને, પેલા મારે ચાખીને દેવી પડે ને સબરીને, જેમ સબરી કેમ બોર ચાખીને દેતા, એમ મારે સોડા ચાખી ચાખી દેવી પડે. જો નીરવ ને પીવાનું બહુ ભડભડ્યો, પણ નહીં પીએ હું ધ્યાન રાખીશ, સ્ટ્રીક નીરવ ને નહીં પીવાનું. મહેમાન પીવો ને હારે પી લે, બસ હારે પી લે, જે ત્યારે તો કઈ ના પડાય નહીં. તો મને છે ને રોટલી નો લોટ હોય ને, એ રોટલી કરતા પેલા 5-10 મિનિટ વેલા બંધાઈ જાય ને, એ બહુ ગમે. તો તમને એવું ગમતું હોય તો કોમેન્ટ કરજો. મને એવું લાગે તો રોટલી છે ને બહુ મસ્ત બને, અને લોટ બાંધીને તરત રોટલી કરવી તો એટલી બધી થોડી કડક જેવી બને, આમાં બહુ ખૂણી બને. તો જો આપણે વ્હાઈટ પિંડા જેવો લોટ બાંધી નાખો. તો મેડમ આજના મેનુ માં શું છે એ તો કયો. તો આજના મેનુ માં છે દૂધી નું શાક અને વેજીટેબલ ભાત છે, કારણ કે છે ને ભાત જરીક જ નાખ્યા છે, પણ એની અંદર વેજીટેબલ મેં બહુ નાખ્યા છે, અને રોટલી છે, ટમેટા નું સલાડ છે, પાપડ એ શેકવાનું છે, અને છાસ છે. તો એક વસ્તુ તો ભૂલી ગઈ, સોડા છે લેમન વાળી. સોડા છે ને જેમાં પછી છે, લ્યો નીરો ને મને લાગે ખમાતું નહીં હોય. જો ભાત લેવાની એમાં દાળ નહીં નાખવાની, એમાં સોડા નાખવાની, સોડા ભાત ખાવાની બહુ મજા આવે. મને લાગે નીરો પાણી જગ્યાએ સોડા જ પીએ, કે પાણી પીવાનું આજથી બંધ, બસ ખાલી સોડા સોડા સોડા. મને લાગે મહેમાન આવે ને પેલા પતિ નો જઈ ગયા. એ વાત સાચી છે, મહેમાન બિચારા
ભગવાન સંતોષ માનતા જ નથી અને ભગવાનને થેન્ક યુ કહેતા જ નથી. હંમેશા આપણાથી વધારે જેની પાસે છે યા તો કોઈક સારી પોઝિશન છે એને જોઈને કાયમ આપણે એક તો બળિયા રાખતા હોય જીવનમાં, યા તો ટેન્શન લેતા હોય કે એની પાસે વધારે છે મારી પાસે નથી. પણ ખરેખર જેની પાસે કશું નથી એને જુઓ ને તો તમને ખબર પડે કે ભગવાને તો આપણને બહુ સારી એવી પોઝિશનમાં રાખ્યા છે. પણ જે અત્યારે કરંટમાં આપણી પાસે છે ને એની ક્યારે આપણે મોજ લઈ શકતા જ નથી. કાં તો પાસ્ટમાં જીવતા હોય કાં તો ફ્યુચરમાં જીવતા હોય. તો મને લાગે જે અત્યારે પ્રેઝન્ટમાં જીવે છે એના માટે ભગવાનને થેન્ક યુ કહેવું જોઈએ કે આ પોઝિશન ઉપર આપણે રાખ્યા. તો તમે આ મારી વાત સાથે સહેમત હોય તો કોમેન્ટ કરજો અને તમારા વિચાર કહેજો. અને એવું કશું નથી કે પૈસાની ભાગદોડ ન કરાય. અત્યારના જીવનમાં પૈસા એટલા ઇમ્પોર્ટન્ટ છે, પણ પૈસા અને ભાગદોડના ચક્કરમાં જેટલું આપણને મળ્યું છે ને એની આપણને કઈ ઇમ્પોર્ટન્સ નથી. તો આજનું જ્ઞાન અહીંયા જ પૂરું થયું, હવે કામે લાગી જાય. નકર તમે લોકો કહો કે ભાઈ અમે જ્ઞાન માટે વિડીયો નથી જોતા, તો ચલો હવે કઈ કામે લાગે. તો અત્યારે થયો છે રોન્ડો અને મેડમ સુધારે છે ટેટી. અને જેડુ હાલો બધાય ટેટી ખાવા માટે એક ટેટી પડી છે તો કીધું આપણે પતાઈ દઈએ. આપણે અત્યારે ટેટી ખાવાનું નહીં, ટેટી પતાવવાનું કામ કરી છે. પતાવવાનું હું એ પતાઈ દઈએ ટેટીને. અને ચાકી લઉં ટેટી. નીરવ જો પતાવાય મંડો છે અને તમે બધાય કીધું તું બ્રાઉન લિપસ્ટિક કરો, તો મેં બ્રાઉન કરી. નીરવ કેવી લાગે? મને થોડી ઓળી લાગે છે. નહીં નહીં સારી લાગે. લોકોએ કીધું છે થોડો આછો શેડ કરવાનો, એટલે હું તો જો લિપસ્ટિક જ નથી કરતો. તને કીધું મને કીધું છે લ્યો. અને આછા શેડ માં એવું છે કે મને સૂટ જ નથી થતો, કોઈ આછો શેડ મારે શું કરું? કાંઈ વાંધો નહીં, મજા આવે નહીં કરવાનું. અને કોમેન્ટ માં જોઈ લેવાનું જે કઈ અપડેટ હોય કરે રાખવાનું. સાચી વાત છે. તો આ લિપસ્ટિક કેજો, બે લિપસ્ટિક મિક્સ કરીને એક લિપસ્ટિક મેં બનાવી નાખી છે. તમે કોમેન્ટ માં કેજો નીરવ માંથી મી ગયો છે, હું કઈ છરી નહીં મારતો. લ્યો ચાકા આમાં આમ ફેરવે છે, હું હલવાઈ નો જો કે કાંઈ હું કાંઈ નથી કરતી. બસ ફોટાફોટી મને જ બદનામ કરવી હોય તારે તો. આપણે જે બપોરે સોડા મૂકી હતી ને એ તો ફૂલે ફૂલ ઠંડી થઈ ગઈ છે, જો સોડા પડી છે. પણ આપણે અમુક સોડા છે ને ફ્રીજર માં મૂકી હતી, મને લાગી તો ગાંગડો નો થઈ ગયો. ગાંગડો જ નથી? ના ના વાંધો નહીં, હાલો હવે ટેસ્ટિંગ કરી લઈએ કેવું છે, કારણ કે ઠંડી થઈ ગઈ. તો બરફ નો ગાંગડો તો નથી સોડા, પણ ટેસ્ટ જોરદાર આવે. પણ ઝીણી ઝીણી કળી આવે છે બરફ ની, આપણે શું કહેવાય ને પલ્પ ટાઈપ કહીએ છીએ ને. મને એવું લાગ્યું કે આની અંદર તારે ઓલી શેની કળી, લસણ ની કળી નથી આવતી ને? લસણ ની કળી દૂધ માં તળી, નહીં તેલ માં તળી, પછી નથી આવડતું. તમને આવડતો હોય તો તારી અને લગ્ન કર્યા તારી ફ્રેન્ડ ની કેમ બળી એવું કાક હોય છે. એવું જ આવે છે, લસણ ની કળી તેલ માં તળી, તું મારી હળી. મને કેમ કરશો મારા લગન પછી હળી એમ? હું કેમ મમ્મી એવું જોઈએ ને. જો ટેટી ખાવા માટે હું જાડુ બેસી ગયા. જાડુ ટેટી મીડિયમ ગળી છે, બહુ ગળી નથી ને. પણ તો મને તો ભાવે એટલે ભાવે જ છે, ખાઈ લઈએ આપણે ટેટી. મમ્મી કે પાણી નો ઘટે, સાચી છે. તરબૂચ અને ટેટી માં પાણી નો ઘટે, પાણી પૂલું હોય ને. એ હોય કે ન હોય આપણને ભાવે એટલે આપણે ખાઈએ છીએ. ના ના ખરેખર પાણી હોય જાડું. તો આજે સાંજે અમારે ઘરે રસોઈ નથી બનાવવાની. તમને એમ લાગશે આ લોકો હોટલ માં જમવા જવાનું, એવું બી નથી. અમારા કાકા ને ત્યાં જમવા જવાનું છે અમારે, હેને. આજે નકર છે ને હું 3-4 દિવસ થી વિચારું છું, કાલે વડાપાવ બનાવીશ, કાલે વડાપાવ બનાવીશ. તો હું વિચારતી કે આજે બનાવીશ, પણ આજે કાકા ને ઘર જમવા જવાનું. હમણાં થોડાક દિવસ પછી આપણે વડાપાવ બનાવશું. મને ઘરનું વડાપાવ ખાવાની બહુ ઈચ્છા થઈ છે. એ વાત તો સાચી છે, કારણ કે હમણાં છે ને વડાપાવ ખાધું નથી, એટલે વડાપાવ બનાવીને ખાશું. ઘરનું ખાવાની ઈચ્છા થઈ છે, એવું નથી. બહારનું ખાવું હોય તો હમણાં લઈ આવી, પણ મેં કીધું ઘરે બનાવવું છે મસ્ત. નો એનો જે લાલ મસાલો આવે ને એ બહુ મસ્ત બનાવું છું, તો મને એ ખાવાની બહુ ઈચ્છા થઈ છે. જાડુ વડાપાવ માં લાલ ચટણી આપણે જે નાખે ને લસણ વાળી, એ મસાલો બનાવે ને. કસો વાંધો નહી. અને અમે વડાપાવ જનરલી આપણે અમદાવાદ માં તળેલું બનાવીએ ને એ ટાઈપ નું બનાવીએ છીએ આપણે, ચટણી બરણી નાખીને. આપણે બોમ્બે સ્ટાઈલ કેવાય ને કોરું, એવું અમને ભાવતું હોય ને. મને કોરું નો ભાવે. અમારે સુરત માં છે ને મુંબઈ નજીક છે ને એટલે એ રીતે જ આપે કોરું, પણ મને કોરું નો ભાવે, મને તળેલું જ ભાવે. જોકે મને તો કોરું ભાવે, તળેલું ભાવે, પણ હું તળેલું વધારે પ્રિફર કરું છું. તો કઈ નઈ, હવે બનાવશું જયારે મુહૂર્ત આવશે ત્યારે. કારણ કે ગોફણ ગોળા કેદું ના ખાવાશ, વડાપાવ કેદું ખાવું, પણ એ જ મુહૂર્ત ના ખાવતું, બાકી બધું મુહૂર્ત આવી જાય. જાડુ ગોફણ ગોળા કે ત્યારે મને તોપ ના ગોળા જેવો સાઉન્ડ થાય, બોલો. તો અત્યારે છે ને અમારી કોમેડી રીલ છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરી દીધી છે, પણ તમે ઘણા બધા કોમેન્ટ કરો છો કે અમે છે ને ઇન્સ્ટાગ્રામ યુઝ નથી કરતા. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અમારું યુટ્યુબ નું બીજું અકાઉન્ટ છે ને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમાં છે ને અમારી બધી કોમેડી રીલ અમે અપલોડ કરી છે. તો એમાં જઈને તમે છે ને અમારી રીલ ફટોફટ જોઈ આવો. તો તમે બધા એમ કહો છો કે નીરવ તમને કઈ વસ્તુ નથી લેવા દે, તો નીરવ મને છે ના જ નથી પાડતો. હમણાં જ મેં નીરવ ને કીધું કે નીરવ મને આ વસ્તુ લઈ દે ને, તો નીરવ મને કે તું રિક્વેસ્ટ મને હું કામ કરશે, કે તું ખુદ કમાશો, તારે લેવી હોય તો તું ખુદ લઈ હે. પણ જો કે તો એ નીરવ ની હારી વાત કહેવાય, પણ મને જો નીરવ હા પાડે ને કે હા પાય લઈ લેજે, એટલે પછી મારે કઈ લેવું જ ન હોય. જો નીરવ ના પાડે ને તો જ મારે લેવું હોય, તો મારે એને બાંધવું હોય. પણ હવે થી નીરવ શીખી ગયો છે બધી વસ્તુ કે હા પાય લઈ લે, હા પાય લઈ લે. પણ વસ્તુ જાડું ખાલી હો બસો ની છે, તે મને
પૂછ્યું નીરા અમને લઈ જ, પણ મેં કીધું તારી પાસે પૈસા છે અને તને કોઈ લેવાની ક્યાં ના પડી, મેં નાઈ નતી પાડી. કાકી ની ઘરે બધી છે રસોઈ ની તૈયારી થઈ ગઈ છે, કઢી બનાવાઈ ગઈ છે, આમાં શાક બનાવી નાખ્યું છે શિવાની, અને પછી જો આ બધી ભજીયા ની તૈયારી છે, મમરી વતન કાઢી નાખી છે જો શિવાની અહીંયા રે, અને આજે છે અદિતિ બેન ને રોટલો આપવાનો, જો મારી દીકરી એ મેચિંગ કર્યું છે. સાચી વાત છે, એમનેમ થઈ ગયું છે ને. જો અહીંયા રહ્યા કાકી, કેમ છો કાકી? આ તો મહેમાન આવવાના છે એટલે મજામાં હોય ને. સાર્થક બેટ્સમેન અને સાર્થક અને સામે બોલર રહ્યો. જો ભાઈ જો આ ભાઈબંધ છે ને મસ્ત બેટિંગ કરે છે, પણ અમારા ફિલ્ડર છે ને નંબર વન છે, મારા જેવા બધા. જો દડો જતો હોય તો જવા દે ને, આપડે જોવાળા ને ફિલ્ડિંગ કરવાની જ ભાઈ. જો અહીંયા બેટિંગ હાલે છે અને આપડે નવા રૂલ્સ બનાવ્યા છે, લેપટોપ માં દડો અડે ને એટલે સિક્સ છે ને વિશાલ, જમી લીધું છે. હવે જો બધા બા ને કાકી ની બધા જમવા બેસી ગયા છે, જો પૂરી તળું છું અને હવે છોકરા છોકરા બધા બાકી રહ્યા છે, જો પૂરી છે, ભજીયા છે અને મરચા છે, આપડે બધું તળી તળી બધા ગરમા ગરમ દેવા. જો જમવાનું એટલે કર્યું છે કારણ કે આ મેડમ ના મેરેજ થયા છે ને, રોટલો આપ્યો છે ને. આજની જમવામાં ડિશ માં બતાવી દો, બટેકાનું શાક છે, પૂરી છે, શ્રીખંડ છે, ભજીયા છે, પાપડ છે, ચટણી છે, ભાત છે ને કઢી છે. હાલો બધા લોકો જમવા. તો જો મમ્મી છે ને આજે પૈસા બચાવવાનું કામ કરે છે. નીરવ, હવે તારે સલૂન માં જવાની જરૂર નહીં પડે. જો મમ્મી આવડી મોટી કાતર લઈને છે ને બેસી ગયા છે, નીરવ ના વાળ કાપવાના છે મમ્મી? મમ્મી તો એમ કહે કે નીરવ અમારો છે ને રૂની પૂળી જેટલો ધોળો છે એને મમ્મી, એવું જ છે ને. કેવું પપ્પા? બરોબર છે. જો મમ્મી ને આટલા બધા વ્હાઈટ વાળ નથી દેખાતા, મમ્મી તમે ચશ્મા નથી પહેર્યા ને એટલે નથી દેખાતા, હવે ખબર પડી. મમ્મી ખોટ કાઢવાળા ખોટ જ દેખાય, આટલા બધા કાળા વાળા નથી દેખાતા. આ જે ને આંખમાં પીળું હોય ને કમળો દેખાય. વાહ મમ્મી વાહ, કમળો હોય ને પીળું દેખાય, પીળું હોય ને કમળો ન દેખાય. હા જો લ્યો, હવે બોલો, હવે તમારી મેની એકની ટીમ ને મારીને પપ્પાની એક ટીમ, બરોબર છે? અરે મમ્મી તમે નીરવે આજ મેચિંગ કર્યું છે. તમે માદી ગ્રહ નક્કી કરી લીધું, પછી બદલાવો. મમ્મી તમારે પપ્પા કોઈ દી મેચિંગ નહીં થતું હોય ને? તો તમારે એક જ કલર ની હાડી પહેરાય, કારણ કે પપ્પા શર્ટ એક જ કલર ના હોય, બધા પપ્પા ના છે ને. નવા કપડા હોય ને તો નવા કપડા ન લાગે પપ્પા, તમે એક જ કલર ગમે. અમને તો એક જ લાગે, મને તો વર્તાતા જ નથી હે ને મમ્મી. તો વાયગા છે રાતના 12 અને આપણે આજનો આ વ્લોગ છે ને અહીંયા જ પતાવી દઈએ છીએ. તો આઈ હોપ કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.